નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે। દર્શક મિત્રો, આપ જાણો છો કે હોટ ટોપિક કાર્યક્રમ હોય એટલે ગરમ મુદ્દાઓ પર ચર્ચા થતી હોય છે। હોટ મુદ્દાઓ પર આ કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે। અત્યારે હોટ ટોપિકમાં મુદ્દો મહત્વની બાબત એ છે કે ઇઝરાયલ અને હમાસ વચ્ચેનું જે યુદ્ધ છેલ્લા 3-4 દિવસથી જે ચાલી રહ્યું છે, આ યુદ્ધ એને લઈને વાત કરવી છે। સૌથી મહત્વની બાબત એ છે કે વેપાર ધંધા પર ક્યાંક ને ક્યાંક આની માઠી અસરો જોવા મળી રહી છે। અત્યારે હાલનું તમને જો વાત કરું તો ઇઝરાયલે ગાઝા બોર્ડર પર કબજો કરી લીધું છે અને નેત્યાનુએ તો ત્યાં સુધી કહી દીધું છે કે એવો બદલો લઈશું કે તમારી જે પેઢીઓ છે તે યાદ રાખશે તમને। સાથે સાથે મહત્વની બાબત એ છે કે આ યુદ્ધની ભારત પર કોઈ અસર પડશે કે કેમ, અને સાથે સાથે વૈશ્વિક સ્તરે આ યુદ્ધની શું અસર જોવા મળી શકે છે એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે। અને ચર્ચા કરવા માટે ઉત્પલ વોરા સુરક્ષા નિષ્ણાંત જોડ્યા છે, આપનું સ્વાગત છે। સાથે જ હિરેન ગાંધી કે જેઓ વિદેશ વ્યાપાર વિશેષજ્ઞ છે, આપનું પણ સ્વાગત છે। ઉત્પલભાઈ, ઇન્ટ્રોડક્શનમાં કીધું એ પ્રમાણે કે ઇઝરાયલ હમાસનું આ યુદ્ધ છેલ્લા 3-4 દિવસથી ચાલી રહ્યું છે। પહેલાં તો મારે એ જાણવું છે, આ યુદ્ધ કેમ થયું, આનું કારણ શું છે, વિવાદ શું છે અને વિવાદનો અંત કેટલો જવાબદાર, કેટલો યોગ્ય, ક્યારે આવશે? હવે આપણે આ પ્રોગ્રામનો સમય છે હોટ ટોપિકનો, એ ખાલી 30 મિનિટનો છે અને એની અંદર તમે મને એટલો ડિફિકલ્ટ સવાલ પૂછ્યો છે કે આ જે યુદ્ધ શરૂ થયું એ ક્યાંથી થયું, એનો હેતુ શું હતો અને એનું કારણ શું હતું। હવે ઇટ ઓલ ડિપેન્ડ્સ કે આપણે કેટલું ઇતિહાસની અંદર હિસ્ટ્રીમાં પાછળ જવું છે અને એની ઉપરથી એ આખો એનો પર્સપેક્ટિવ આગળ બહાર આવે। કારણ કે 2 નેશન થિયરી, 1 નેશન થિયરી, the Palestine Liberation Organization, Yasser Arafat, Hezbollah, અને Arab Street અને Arab League of Nations, OIC, 1960 ને 1970ના દશકાની અંદર જે જાતની રિજિયોનલ અને ગ્લોબલ ડાયનેમિક્સ હતું, જે જાતનું ઓઇલ એનું ઇમ્પોર્ટન્સ એ વખતે હતું અને જે વખતે જે સ્ટ્રેટ્સ ઓફ હોર્મુઝ અને પર્શિયન ગલ્ફ ને એનું જે ઇમ્પોર્ટન્સ અત્યારે પણ છે, પણ એ વખતે જે જાતનું ઇમ્પોર્ટન્સ હતું અને બાયપોલર વર્લ્ડની અંદર, કોલ્ડ વોર એરાની અંદર મિડલ ઇસ્ટ અને વેસ્ટ એશિયાનું જે જાતનું ઇમ્પોર્ટન્સ હતું અને જે આરબ દેશો અને એનું જે પ્રભુત્વ હતું આખા જીઓપોલિટિક્સમાં, ગ્લોબલ ડાયનેમિક્સમાં, મેજર પાવર લાઈક રશિયા અને અમેરિકા જોડે એમના સંબંધો, એ બધા એ પણ ડિસ્કસ કરવા પડે। કારણ કે અધરવાઇઝ ઇફ વી ઓનલી ડિસ્કસ કે આ યુદ્ધ કંઈ ખાલી 72 અવર્સથી કે છેલ્લા 3 થયું, આ તમે જો ખરેખર જોવા જાઓ તો આનો ઉદ્ભવ એ ઇઝરાયલનો બર્થ થયો ત્યારથી થયેલું છે। આરબ લીગ્સ ઓફ નેશન્સ અને આરબ નેશન્સ એના ઇઝરાયલના નેબર્સ, they were once upon a time એટલા કટ્ટર હતા કે એમને ઇઝરાયલનું અસ્તિત્વ મિડલ ઇસ્ટની અંદર કોઈ હિસાબે માન્ય નહોતું અને એ જ પ્રમાણે ઇઝરાયલને આરબ દેશો નહોતા રહેવા દેતા, નહોતા શાંતિથી જીવવા દેતા અને વારે વારે 1967, 1973 યોમ કિપુર વોર ને જે બધું એક સાથે ભેગા થઈ અને ઇઝરાયલ ઉપર અટેક કર્યો અને એની જો રેપ્લિકેશન જોવા જઈએ તો આજે આ 3 દિવસ પહેલા જે યુદ્ધ શરૂ થયું એની ઉપર પણ છે। હવે આને યુદ્ધ કહેવું કે આને ટેરરિસ્ટ અટેક કહેવો, ઇટ ઓલ અગેન ડિપેન્ડ્સ અપોન હિસ્ટોરિકલ પર્સપેક્ટિવ, તમે કઈ રીતે હોલ્ડ કરો છો એની ઉપર। કારણ કે પેલેસ્ટિનિયન લિબરેશન ઓર્ગેનાઇઝેશન PLO is not in Gaza, it is in West Bank અને the Hamas is located in Gaza Strip. Now the bordering countries, તમે make no mistake, જે રીતે આ હમાસે આટલો કોન્સન્ટ્રેટેડ મેનરની અંદર અને જે સ્કેલની અંદર, જે ઇઝરાયલ જેવા સોફિસ્ટિકેટેડ અને જેની પાસે પ્લિથોરા ઓફ ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને અમેરિકા જેવા કન્ટ્રીને એને CIA નો સપોર્ટ હતો, જેને સેટેલાઇટ ઇન્ટેલિજન્સ, હવે તેમ છતાં આટલું હેવી ઇન્ફિલ્ટ્રેશન, ડીપ પેનિટ્રેશન થયું અને આટલા હાઈજેક કરીને લઈ ગયા, ડોર જઈ અને સિવિલિયન્સ, ચિલ્ડ્રન ને વિમેન ને એના પર જે અત્યાચાર કર્યો અને જે બધું માર્યા અને તેમ છતાં જો ઇઝરાયલને ખબર ના પડે અને ઇઝરાયલના મોઝાદ કે જેવી એજન્સીથી કે which was one of the best agency not only in Middle East or West Asia but all over the world, અને જે રીતે એમના
ઇવન જે સિસ્ટર એજન્સીઝ એની સાથે જે એના સંબંધો હતા, તેમ છતાં સીઆઈએ અને MI5 ને એવી યુકેની ને જર્મન એજન્સીઓ GRU, they also could not give any indication. Therefore, this is a total failure on the part of Mossad, Israeli Defense Forces અને his cabinet and his government. There is no doubt. પણ અત્યારે એ વસ્તુ ડિસ્કસ કરવાનો સમય નથી કે એ રહેતો નથી, કારણ હવે જે કંઈ થઈ રહ્યું છે that is only retaliation. અને we have to see that how best the Israelના defense forces અને ઇઝરાયલની political leadership they regain the honor of Israel અને કઈ હદ સુધી જવા તૈયાર છે અને ક્યાં સુધી વર્લ્ડના સુપર પાવર્સ ઇઝરાયલને ત્યાં સુધી જવા દેવા માટે તૈયાર છે. કારણ કે નેતન્યાહુ ભલે એના દેશ માટે કન્ઝમ્પશન માટે એવું કહે કે અમે તમને 7 પેઢી ભૂલાવી દઈશું, પણ ઇઝ ઇટ રિયલી પોસિબલ? વેસ્ટ એશિયા અને ઇઝરાયલનો જે નેબરિંગ કન્ટ્રીઝ, દે આર સો રિચ in minerals, fossil fuel અને વર્લ્ડ પોલિટિક્સ માટે કે અમેરિકા, રશિયા, ચાઇના અને ઇવન ઈરાન, ઇરાક, ટર્કી, they cannot afford to abandon the Arab nations અને ઓઇલ પ્રોડ્યુસિંગ નેશન્સ માટે નેતન્યાહુ ભલે અત્યારે કે અને અત્યારે યુએન સિક્યોરિટી કાઉન્સિલની અંદર એટલા માટે કોઈ જાતનું રેઝોલ્યુશન પણ પાસ કરવા દેવામાં આવ્યું નથી. રશિયા એન્ડ ચાઇના, they have even refused to name Hamas. Forget about anything else. America, they wanted to bring in a resolution which was not allowed by the UN Security Council members. So આ બધી સિચ્યુએશનની અંદર જો ઇઝરાયલ વધારે પડતું જો એનો પ્રભુત્વ જમાવવા ટ્રાય કરે તો ફર્સ્ટ ઓફ ઓલ મને ડાઉટ છે કે વર્લ્ડ પાવર્સ વિલ નોટ અલાઉ ધેમ ટુ ડુ, અને સેકન્ડલી આરબ નેશન્સ વિલ સ્ટ્રિક્ટલી ધેન રિએક્ટ. અને ઈરાન, ટર્કી, સિરિયા, લિબિયા, દે આર જસ્ટ વેઇટિંગ ઇન આર્મ્સ. માટે અમેરિકાનું જો પણ એનું જે ડોમિનન્સ છે, એનું પ્રભુત્વ છે, એ અત્યારે ચાઇના ફેક્ટરને લીધે ઇટ ઇઝ ડિમિનિશિંગ. અને માટે અમેરિકાના ડોમિનન્સને નેશન તૈયાર નથી. કારણ કે જો આ વસ્તુ હોત તો PLO અને પોલિટિકલ અમેરિકન લીડરશિપ એને સપોર્ટ આપેલી. After all, what is the difference between Palestine nation theory and Hamas? Hamas is also telling the same thing, that we do not want Israel, we want to take revenge. કે અમારા છોકરા લેડીઝો અમારા લોકેલિટી ઉપર જે પાસની અંદર ઇઝરાયલે જે રીતે વન સાઇડેડ બોમ્બાર્ડમેન્ટ કરીને ડિસ્ટ્રક્શનને ડિવાસ્ટેશન કર્યું છે એનું અમે બદલો લઈએ છીએ. બટ ધેટ ઇઝ રોંગ. Nobody can justify terrorism or terrorist organization. That the manner in which Hamas has gone is wrong. In the international dynamics, it is going to be very difficult to justify at a later stage a kind of a push Israel wants to give beyond a certain level. Israel ne nahi thakse, karan ke world has to maintain a balance, and a balance will be between the Arab nations and Israel. બંનેને ખુશ રાખવામાં આવશે અને બંનેને at some stage it will be like the Russia and Ukraine war, that Russia is also happy holding 23% of Ukraine અને Ukraine ને arms and weapons આપ્યા કરો અને કરે war ચાલ્યા કરે, but nothing is going to happen and no United Nations or any other બિલકુલ બિલકુલ આપણે પૂછું છું ઉત્પલભાઈ, આપની પાસે આવું છું. હિરેનભાઈ, મહત્વની બાબત એ છે કે યુદ્ધ જ્યારે ચાલી રહ્યું હોય અત્યારે તણાવભરી સ્થિતિ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે, પરંતુ મારે એ પૂછવું છે જ્યારે આજ વિદેશ વ્યાપાર વિશેષજ્ઞ જ્યારે આપ હોવ ત્યારે ભારતની વાત કરવી છે કે ભારતના વેપાર ઉદ્યોગમાં, વેપાર ધંધામાં આ જ્યારે યુદ્ધ ચાલી રહ્યું છે એની સીધી અસર કેટલી પડી શકે છે, શું માનો છો આપ? હવે કોઈ પણ યુદ્ધ થાય એની અસર તો પરોક્ષ રીતે આપણા લાગુ પડે. આપણું ઇન્ડિયા એ ડેવલપિંગ કન્ટ્રી છે. સૌથી પહેલી અસર તો ઓઇલનો ભાવ, મારા હિસાબે ક્રૂડનો ભાવ હજુ 5 થી 10% વધવો જોઈએ. ક્રૂડનો ભાવ વધે તો એની અસર આપણા દેશના ઇકોનોમી પર થોડીક ઇન્વર્સ પડે. બીજું જે G20 સમિટમાં જે કોરિડોર એનાઉન્સ કર્યો હતો ઇન્ડિયાથી ઇઝરાયલ સુધીનો, એ અત્યારે માર પૂરતું તો આ સિચ્યુએશનમાં થાય છે.
ત્રીજી વસ્તુ કે જે આપણે ડિફેન્સમાં અને ટેકનોલોજીના જે આપણે ગ્રાઉન્ડેડ કોન્ટ્રાક્ટ અને જે ઇન્વેસ્ટમેન્ટ આપણા જે કન્ટ્રીએ ત્યાં કરેલા ટીસીએસ, એમાં વન ઓફ ધ ટીસીએસ કંપની એ થોડું રોલબેકમાં આવી શકે. અને પેલેસ્ટાઇન જોડે આપણો ટોટલ 94 મિલિયનનો છે અને ઇઝરાયલ જોડે આપણો વેપાર છે 92 બિલિયન. એટલે બે વચ્ચે અત્યારે ઇન્ડિયા તો મધ્યસ્થીમાં તો આમ આપણું વેપારમાં તો વેપાર આપણો વધારે ઇઝરાયલ જોડે વધારે છે. ટેકનોલોજી, ડિફેન્સ ટેકનોલોજી એમાં રોલ મોટો છે. તમને એક સારું ઉદાહરણ તમને આપું કે ઇરિગેશન સિસ્ટમ, એગ્રીકલ્ચર સિસ્ટમમાં જે ઇરિગેશનમાં ક્રાંતિ લાવી એની એચઆરડી, એની ટેકનોલોજી આપણે ઇઝરાયલમાંથી લાવેલા. આજે આપણે આખા દેશમાં એ ઇરિગેશન સિસ્ટમ આપણે યુઝ કરીએ છીએ. એનો મૂળ ટેકનોલોજી આપણી ઇઝરાયલની. એટલે ડિફેન્સમાં, ટેકનોલોજીમાં અને આપણું ઇન્વેસ્ટમેન્ટ, જે પર્પઝ ઇન્વેસ્ટમેન્ટ આપણું જે છે એ રોલ બેક થઈ શકે. તો વેપારમાં તો આ દેખાય છે. અને જો ક્રૂડના ભાવ થોડા વધે, કારણ કે જો અત્યાર સુધી તો માની લો કે કોઈ કન્ટ્રીએ હજુ વિશ્વ અત્યારે કોઈ એક બે ભાગમાં વહેંચાયું નથી. પણ ગલ્ફ કન્ટ્રીમાં આવું જ્યારે ક્રાઇસિસ આવે છે ત્યારે જનરલી ક્રૂડના ભાવ વધી જતા હોય છે. ક્રૂડના ભાવ વધે એ આપણા દેશને અર્થતંત્ર માટે નહીં સારું, અને એના હિસાબે ડોલર મજબૂત થશે, થોડો કરન્સી થોડી સ્ટ્રોંગ થાય અને સાથે પણ થોડો ડર આપણને લાગે એવું અત્યારના હાલ પૂરતે એવું દેખાય છે. પણ સાથે સાથે હવે આ જે કોન્ફ્લિક્ટ છે એ કેટલું લાંબુ ચાલે છે, ક્યાં કયા દાયરામાં કંટ્રોલ રહે છે એ ઇમ્પોર્ટન્ટ છે. હજુ સુધી કોઈ કન્ટ્રીએ ડાયરેક્ટલી પાર્ટી બની નથી ત્યાં સુધી તો કોઈ જરૂર નથી. પણ આ સુધી અત્યાર સુધી મર્યાદિત રહે, કોઈ ખરાબ અસર આપણને પડે. પણ સાથે સાથે ક્રૂડ ઓઇલ, ઇન્ટરેસ્ટ, બેંક ઇન્ટરેસ્ટ અને કરન્સી, આ ત્રણનો આપણને થોડો ખતરો આપણી ઇકોનોમી પર દેખાય છે. મારે ખાસ ઈરાનની વાત કરવી છે. હવે તમે જુઓ કે આ યુદ્ધ જ્યારે થઈ રહ્યું છે ત્યારે હવે ઈરાન પણ યુદ્ધ કરવાની, હુમલો કરવાની ફિરાકમાં છે, તૈયારીમાં છે, તૈયારીઓ કરી દીધી છે. શું લાગી રહ્યું છે? કેવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે? કયા કારણો જવાબદાર? શું માનો છો? આમાં એક વસ્તુ ચોખ્ખી આપણે જોવી જોઈએ કે ઈરાન કેનોટ બી સીન એઝ એ સ્ટેન્ડ અલોન નેશન ઓર એ સ્ટેન્ડ અલોન કન્ટ્રી ઓર એ રિજિયોનલ કન્ટ્રી. ઈરાનની જોડાયેલા છે. ઈરાનને યુરોપિયન યુનિયનના નેશન્સ વિચ આર નોટ ગુડ એટ ઓલ. ઈરાનના ઇવન અધર આરબ કન્ટ્રીઝ સાથે પણ રિલેશન્સ દે આર નોટ વેરી ગુડ. And therefore, Iran is seen as a pariah even within in the Middle East and the West Asian region. But any against જોવાનું એ છે કે Iran axis is now getting stronger and stronger in Russia and North Korea. So therefore, Pakistan will also willy-nilly એની અંદર આવશે કારણ કે ચાઇના અને પાકિસ્તાન is also there is one axis. માટે આ બધી દ્રષ્ટિએ જ્યારે જોવા જાઓ અને મિડલ ઇસ્ટની જ્યારે ડાયનેમિક્સ જુઓ, જો ઈરાન અંદર અને ઈરાન પણ આની અંદર મેક નો મિસ્ટેક, જે રીતે હમાસને આર્મ્સ, એમ્યુનેશન, લોજિસ્ટિક સપોર્ટ, પોલિટિકલ ને મોરલ સપોર્ટ પ્રોવાઈડ કરવામાં આવ્યો છે, એ હમાસ જેવા નાના ઓર્ગેનાઇઝેશન માટે આટલો સ્કેલ ઉપર એટેક કરવો ઇઝરાયલ જેવા કન્ટ્રી માટે પોસિબલ જ નથી. માટે કાં તો ક્વાયટલી ઈરાન ઓર એના જે હમાસના ગાઝાના જે નેબરિંગ આરબ કન્ટ્રીઝ છે એ લોકોએ આ સપોર્ટ પ્રોવાઈડ કર્યો જ છે. માટે એ સિવાય આ પોસિબલ. માટે વી ડોન્ટ હેવ ટુ બી ટુ સે કે હમાસે હુમલો કર્યો. હમાસે હુમલો કર્યો, પણ એની પાછળ કોણે હુમલો કરાવડાવ્યો ધેટ ઓનલી ટાઈમ વિલ ટેલ. અને ધીમે ધીમે આ બધી વાતો the details will come out. So it is either Iran or Iran nudged by China, and China has a axe to grind. અને હમણાં G20 ની મીટિંગ પૂરી થઈ અને જે જાતની the axis that we wanted to create, the road and the sea initiative leading right from India to Middle East to the Europe, એ જો અત્યારે હવે કોઈ હિસાબે આગળ વધે એમ નથી. કારણ કે the entire region has been put in a volatile category. And secondly, the organization like USA or maybe European Union or World Bank or
કે જે આ પ્રોજેક્ટને ફંડ કરવાના હતા, they will not come forward to put their money in a volatile region like this. So the one belt one road initiative ના alternate તરીકે જે રીતે આ જે પ્રોજેક્ટને જોવામાં આવ્યો હતો, એ અત્યારે તો in the foreseeable future it cannot take place. We have to wait and watch. Secondly, જે રીતે મિડલ ઇસ્ટ અને વેસ્ટ એશિયા જો સળગે અને ઇન્ફ્લેમેબલ થાય, તો એનાથી જેમ હમણાં આપણા ઇકોનોમિક એક્સપર્ટે કહ્યું એ પ્રમાણે ક્રૂડ ને એ બધાની એની અંદર ડાયરેક્ટ અસર થાય. તમને ખબર છે કે ઇન્ડિયાની ઇકોનોમી ઇઝ એ ઓઇલ બેઝ ઇકોનોમી, અને માટે even the variation in the crude prices by $5 to $7 will also make a big on our economy, and therefore our dependence on Russian crude will further grow. અને આ બધું જોતા જો ઈરાન અત્યારે તો ઈરાને ચોખ્ખું કહ્યું છે not be taken on a face value. જે જાતનો આવો જે સપોર્ટ પ્રોવાઈડ કરતા હોય એ શરૂઆતની અંદર તો they keep a straight face and they say અમારે આમાં કંઈ કરવાનું જ નથી, આ તો બધું હમાસે જ કર્યું છે. પણ it is just not possible. The quantum of the scale of the that has been carried out, it was well deliberated, well planned, well calculated, well executed. અને now it is following. કારણ કે ઇઝરાયલ માટે it is so difficult now. કારણ કે in military parlance it is called build up area. અને build up area means હવે જે હમાસના ટેરરિસ્ટો છે એ ગાઝાની અંદર મકાનોમાં જતા રહ્યા છે, અને મોટા ભાગના જે મોટા માથા જેને કહેવાય the big terrorists, they would have already run away to the nearby the Arab countries, which is called safe haven. માટે હવે ઇઝરાયલી ફોર્સિસ જો ડોર ટુ ડોર જઈ they have to get into the 1-to-1 battle. એમાં એમની પણ કેઝ્યુઅલ્ટી વધારે થશે, અને સાથે સાથે જ્યારે પણ તમે એની અંદર એક ક્લીનઅપ ઓપરેશન થાય ત્યારે મોટા ભાગના ઇન્ફ્લુએન્શિયલ ટેરરિસ્ટ ઓર ઇન્ફ્લુએન્શિયલ હમાસ, let me not use the word terrorists at this moment of time, but operatives, Hamas operative, they would have run away to the safe havens in the nearby, either the Egypt or Syria or even other Hezbollah controlled or places like Palestine or even. So this is going to be a long drawn affair. ઇઝરાયલ માટે આ પોસિબલ નથી, અને વર્લ્ડ પાવર્સ માટે એ પોસિબલ નથી કે વેસ્ટ એશિયા જેવા રિજિયનને લાંબા સમય માટે આવો વોલેટાઇલ રખાય. આ વસ્તુનો અંત લાવવો જ જોઈએ, અને માટે સમ સ્ટેજ ઓર ધી અધર some kind of the negotiation will take place, and the people have to come on a discussion table. There is no doubt in that in my mind. હિરેનભાઈ, મહત્વની બાબત એ છે એ આ યુક્રેન અને રશિયા વચ્ચેની વોર, અને હું head or the chief of the Arab League was heading to Moscow. ઉત્પલભાઈ, 2 દિવસ પહેલા the Arab. હિરેનભાઈ, જે પ્રમાણે આ યુદ્ધ જ્યારે ચાલી રહ્યું હોય ત્યારે આપ શું માનો છો, વૈશ્વિક સ્તરે કેવા પ્રકારના ફેરફારો જોવા મળશે? ભારતનું જે વેપાર ઉદ્યોગ છે એમાં પણ કેવી ફેરફાર આવશે? અને અત્યારે હાલ ક્રૂડ ઓઇલની જો વાત કરીએ તો ક્રૂડ ઓઇલમાં કોઈ વધઘટ જોવા મળશે કે કેમ, શું માનો છો તમે? જોવે છે ને, 3-4 વસ્તુ તમને કોન્ક્લુડ કરી આપું કે યુરોપમાં ગયા વર્ષે જર્મની ડિક્લેર કર્યું રિસેશન છે. યુરોપમાં 4 થી 5 કન્ટ્રીમાં રિસેશનનો દોર ચાલુ છે. યુકે ઇઝ ઓલ્સો ઇકોનોમિક સ્લો ડાઉન છે. સાથે અમેરિકામાં પણ અનએમ્પ્લોયમેન્ટ ફિગર આઉટ થતી નથી, એટલે ફિગર કંટ્રોલમાં થતી નથી. એ હું સત્ય હકીકત કહું છું. ચાઇનામાં પણ સ્લો ડાઉન છે, અને સાથે સાથે યુક્રેન અને રશિયાના 2.5 વર્ષ થવા આવ્યા. ફૂડ સપ્લાય ચેન ડિસ્ટર્બ થઈ ગઈ છે, અને ફૂડમાં નહીં તો 12 થી 15% થી 20% વધારો વર્લ્ડમાં ઇન્ટરનેશનલ માર્કેટમાં દેખાયો છે. ફૂડનો વધારો એટલે સીધી ઇન્ફ્લેશનનો વધારો થાય. ઇન્ફ્લેશનનો વધારો થાય એટલે જીવન જરૂરિયાતના બેંક ઓફ ઇન્ટરેસ્ટ કરન્સી રેટ એને અફોર્ડ કરે. એટલે કોઈ પણ યુદ્ધનું કોઈ લિમિટેડ દાયરામાં હોય તો વિશ્વને એ પચાવી શકે, પણ જો લિમિટેડ દાયરામાં ના હોય ને લોંગ ટર્મમાં આવે તો એની એક નેગેટિવિટી અસર, વધારે અસર મોટી તો ડેવલપિંગ કન્ટ્રીને આવે. કોઈ ડેવલપ કન્ટ્રી એટલી અસર એટલા માટે ના આવે કે અમે તો એક્સપોર્ટર સારું છે ને ઇમ્પોર્ટર સારું, દે આર નોટ વરી અબાઉટ ઇટ. ઇન્ડિયા એ કન્ટ્રી 85% વી આર ઇમ્પોર્ટિંગ ક્રૂડ ઓઇલ, તો આપણો ઇમ્પોર્ટ ડિસ્ટર્બ થઈ જાય. ઇમ્પોર્ટ ડિસ્ટર્બ થાય એટલે ભાવ વધારો અહીંયા આવે. ભાવ વધારો આવે એટલે ઇન્ફ્લેશન કંટ્રોલ માટે ગવર્મેન્ટ બેંક ઇન્ટરેસ્ટ વધારે, તો આની અસર મોંઘવારી પર પણ આવે.
એટલે આ જે વસ્તુ છે એ પ્રોસેસમાં છે, પણ આપણે હોપફુલી એવું ઈચ્છીએ કે અત્યારે હમાસની જોડે હમાસ અત્યારે એક આમ જોવા જઈએ તો કોઈ કન્ટ્રી કે કોઈ પાર્ટી અત્યારે એક નાનું સંગઠન છે. હવે આપણે હોપફુલી રહીએ કે સંગઠનને બીજી કન્ટ્રી કોઈ સપોર્ટ ખુલ્લોમાં સપોર્ટ ના આપે. આજે બધી કન્ટ્રી ટર્કી છે કે ઈરાન છે એના સ્ટેટમેન્ટ આપણે સાંભળ્યા, પણ મને લાગે ત્યાં સુધી આ લિમિટેડ જ દાયરામાં યુદ્ધ રહે તો પછી આ ઇકોનોમીમાં એટલી મોટી અસર આપણને દેખાય નહીં. પણ અત્યારે હાલ પૂરતું તમને કહું કે યુરોપ કન્ટ્રીમાં પણ રિસેશનનો દોર ચાલી રહ્યો છે, ચાઇનામાં ચાલી રહ્યો છે, અને સાથે યુએસના કન્ટ્રીના પણ આંકડા બધા સારા આવી રહ્યા નથી. એટલે આમાં કેવું છે, એવું છે ને કે ભાઈ અત્યારે બળતામાં ઘી ઉમા જો કામ થાય એટલે હોપફુલી કે આ કંટ્રોલમાં આવી જાય અને ઇકોનોમી પાછી આપણી પાટા પર ચડી જાય. ભાઈ ખાસ શોર્ટમાં ભારત માટે કોઈ ચિંતાનું કારણ ખરું આ યુદ્ધને લઈને? શું માનો છો તમે? ના, ભારત માટે એની નેશનલ સિક્યોરિટી તરીકે ડિરેક્ટલી બોર્ડર સિક્યોરિટી ઓર નેશનલ સિક્યોરિટી પોઈન્ટ ઓફ વ્યૂ ડેફિનેટલી ઇમિડિયેટ નેચરની અંદર એવું કોઈ કન્સર્ન નથી. પણ નાવ જે આપણો દેશ છે, ઇટ ઇઝ નાવ ઓન એ થ્રેશોલ્ડ. આપણી ઇકોનોમી ઇઝ ઓન એ થ્રેશોલ્ડ એન્ડ વી આર નાવ ઇમર્જિંગ એઝ ધી થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી. અને આપણા જે એસ્પિરેશન્સ છે એને પુરવાર કરવા હોય, એને સિદ્ધ કરવા હોય તો આ જે જાતની વર્લ્ડની ઇકોનોમી ડેવલપ થઈ રહી છે કે ચારે બાજુ આટલું ધી વર્લ્ડ ઇઝ ગેટિંગ કન્વર્ટેડ ઇન્ટુ વેરી વોલેટાઇલ રિજિયન. તો ફૂડ સિક્યોરિટી, એનર્જી સિક્યોરિટી, ફર્ટિલાઇઝર સિક્યોરિટી, હેલ્થ સિક્યોરિટી બધાની અંદર આજે વર્લ્ડ ઇઝ ઇન અ ટેરિબલ કન્ડિશન. અને રશિયા directly or indirectly, in my considered opinion, I am telling you that they are in. I would prove wrong, but that is not the case. And માટે we have to see this as to how mainly mara words mark karjo. Everything depends upon the how we control this situation. When I say we, means not India. The world controls this situation. Jo Arab countries, they get excited about it. And if they feel that Israel is getting irrational support from the other world powers, અને જેમ અમેરિકાએ પણ એનો નેવલ ફ્લોટિલા મેડિટેરેનિયન સીમાં મૂકી દીધો છે, જોર્જ એરક્રાફ્ટ કેરિયર બેટલ ગ્રુપ સાથે 4 મિસાઇલ ગાઇડેડ ડિસ્ટ્રોયર્સ બધું જે તે ઓપરેટ થઈ રહ્યું છે. ઇટ ઇઝ ધીસ, જેને ગુજરાતીનો વર્ડ છે કે આના એંધાણ અત્યારે બહુ સારા નથી લાગતા. If it does not happen, આપણે બધા હેપી છીએ. પણ if it develops into a difficult situation where Arab countries get involved in it, and if they realize that the world is after the Hamas and PLO and Palestine, then I think we are in for a very long haul. And that will not be good for India. We have to brace up for that kind of a situation. ના થાય તો બહુ સારું છે, પણ થાય તો we are prepared for it. માટે it is not the border security that will create problem, but geo-economics and geostrategic and national larger interests. We have to look after that at this moment of time. And we should be actually speaking burning midnight oil for that, so that such situation does not happen. બિલકુલ મહત્વની બાબત એ છે હિરેનભાઈ, જનરલી તમે જુઓ કે રશિયાનું અને યુક્રેનનું જ્યારે વોર થયું હતું, યુદ્ધ થયું હતું, ત્યારે ભારતનું જે પેટ્રોલિયમ ઉદ્યોગ છે, પેટ્રોલની જો વાત કરવામાં આવે તો અત્યારે ભલે 96.41 રૂપિયા હોય, પરંતુ ત્યારે જ્યારે યુદ્ધ થયું ને ત્યારે 99 થી 100 રૂપિયા પેટ્રોલ મોંઘું થયું હતું. હવે જ્યારે આ યુદ્ધ થઈ રહ્યું છે ઇઝરાયલ હમાસ વચ્ચે, શું લાગી રહ્યું છે? ભારતીય પેટ્રોલિયમ પર આની કોઈ અસર પડશે કે કેમ? પેટ્રોલ મોંઘું થશે આને લઈને? હવે તમને હું આંકડો યાદ દેવડું તો યુક્રેન રશિયા વોર થયેલું ત્યારે ક્રૂડનો ભાવ $130 થઈ ગયેલો. તમે ડેટા ચેક કરો. અને પછી ધીમે ધીમે ઓપેકે મીટિંગ કરીને પછી કંટ્રોલ કરી દીધું. પણ એક મહત્વની વસ્તુ એ છે કે વર્લ્ડમાં ક્રૂડના મોટા રિસોર્સિસમાં 2 રિસોર્સિસ મોટા ગણાય. એક તો આરબ ગલ્ફ કન્ટ્રી અને બીજું છે રશિયા. આ 2 કન્ટ્રી પાસે વર્લ્ડનો 70% ક્રૂડ ઓઇલ રિસોર્સિસ છે. હવે અત્યારે ગલ્ફ કન્ટ્રીમાં કોઈ પાર્ટી નથી અત્યારે, અને પણ આમાં કોઈ કન્ટ્રી અથવા સપોર્ટમાં આવે પેલેસ્ટાઇનમાં,
અમે પેનિક થઈ જાય, અમે ભાવ વધારો થઈ જાય તો કંઈ કહી ના શકાય. આવા વોર સિચ્યુએશનમાં જનરલી સપ્લાય પર કંટ્રોલ આવે અને ડિમાન્ડ એક્સેસ જે પરચેસ કહેવાય, રિઝર્વ બધાને ખબર છે કે અનસિક્યોર એટલે છે એ તો અંદર રિઝનેબલ દેખાય. સસ્ટેન કેટલો કરે છે ડિપેન્ડ્સ અપોન ધ એ જો કન્ટિન્યુ તમે સપ્લાયિંગ કરે તો એ ઓટોમેટિક જે છે એ ઓટો નીચે આવી જાય. પણ આપણે રશિયા વોર વખતે પણ તમે જેની ડેટા ચેક કરો, ડોલરનો ક્રૂડ ઓઇલનો ભાવ $130 પહોંચી ગયો. એટલે એવી પરિસ્થિતિ અત્યારે 98-99 આસપાસ ક્રૂડ રમે છે. આથી 5% વધારો આવી ગયો અને એક્સપોર્ટનું એવું છે કે હજુ 7-8% વધારો આવી શકે જો અઠવાડિયામાં કોઈ પોઝિટિવ અથવા તો એ રિમોટમાં આ જે તો that is beyond about to 7-8%. So that is the rate is sustainable for the Indian economy. એક સુખદ અંત આવે એવું લોકો પણ કહી રહ્યા છે. હિરેનભાઈ અને ઉત્પલભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું. આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હોટ ટોપિક કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.